હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકોક. હું છું સીમા અને આજે આપણે બનાવીશું સરસ મજાનો નાસ્તો. આજે આપણે નાસ્તામાં સેન્ડવિચ બનાવવાના છીએ, પણ આ સેન્ડવિચ બ્રેડ વગર બનાવવાના છીએ. જી હા, આપણે આ બ્રેડ વગરનો સરસ મજાનો નાસ્તો બનાવવાના છીએ અને તેમાં આપણે આટલા બધા શાકભાજી પણ ઉમેરવાના છીએ. તો આ હેલ્ધી તો થઈ જ જાય અને તે પણ એકદમ ઓછા તેલમાં આપણે બનાવવાના છીએ. તો હેલ્ધી સાથે એટલો જ ટેસ્ટી બને છે આ. તો તમે આ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. તો ચાલો આજે બનાવીએ આપણે આ સરસ મજાનો નાસ્તો અને તે પણ બ્રેડ વગરનો. તો તે આપણે રવામાંથી બનાવવાના છીએ. અહીંયા રવો કે સૂજી કોઈ પણ લઈ શકાય છે. મેં અહીંયા સૂજી લીધી છે અને તે 3 નાની વાટકી સૂજી લીધી છે. હવે જેટલો આપણે રવો કે સૂજી લીધો હોય એનો અડધો ચણાનો લોટ લેવાનો કે બેસન લેવાનો. તો મેં અહીંયા 1.25 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. પછી તેમાં 2 મોટી ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. તો મેં એ પેસ્ટ ઉમેરી દીધી છે. હવે આપણે તેમાં શાકભાજી ઉમેરી દઈએ. અહીંયા શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે જોઈએ તેટલા લઈ શકો છો. મેં અહીંયા ટોટલ 6 વાટકી શાકભાજી લીધા છે. તેમાં 1 વાટકી નાની મેં મકાઈના દાણા લીધા છે, તે બાફીને લીધા છે. 1 વાટકી પાલક લીધી છે અને 1 વાટકી મેં ગાજરને ખમણીને લીધું છે. 1 વાટકી ડુંગળી ઝીણી સમારીને લીધી છે. 1 વાટકી કેપ્સિકમ મરચાં અને 1 વાટકી બાફેલા અહીંયા વટાણા લીધા છે. મેં ટોટલ 6 વાટકી શાકભાજી લીધું છે. હવે તેમાં અડધી ચમચી ધાણા જીરું ઉમેરી દઈએ, અડધી ચમચી લાલ મરચું ઉમેરી દઈએ. તીખાશ જોઈતી હોય એ પ્રમાણે ઉમેરી દેવું લાલ મરચું. અને 1/4 ચમચી હળદર ઉમેરી દેવાની. જો હળદર ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. સાથે અહીંયા હું ખાંડ અને લીંબુનો રસ પણ ઉમેરું છું, તો થોડુંક ચટપટું પણ બને. તો અહીંયા 1 ચમચી હું અહીંયા ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ પણ ઉમેરી દઉં છું. હવે આને સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં 4.25 વાટકી જેટલું આ જે લોટ લીધો છે અને આપણે 6 વાટકીથી ઉપર અહીંયા શાકભાજી લીધું છે. તો તમારે જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે રાખવું, પણ શાકભાજી કરતાં લોટ અડધો રાખવો જેથી એની મીઠાશ સરસ લાગે. પછી તેમાં છાશ ઉમેરતું જવું અને મિક્સ કરતું જવું. આ છાશ મેં મીડિયમ લીધી છે, બહુ ખાટી પણ નહીં અને બહુ મોડી પણ નહીં. જો તમારે મોડી છાશ લેતા હોય તો થોડુંક લીંબુનો રસ ઉમેરી દેવો વધારે. અને જો તમારે છાશની જગ્યાએ દહીં વાપરવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો. તો 1 કપ જેટલું દહીં લઈ લેવું અને જોઈએ તેટલું પછી વધારાનું પાણી ઉમેરી દેવું, કેમ કે શાકભાજીનું પણ પાણી હોય જ છે, છૂટું પડે છે. તો હવે આટલું ઢીલું થાય ત્યાં સુધી આપણે તેને ઉમેરી દેવું. મેં અહીંયા નાની 3 વાટકી છાશ ઉમેરી છે. હવે આ મિક્સ થઈ ગયું છે તો ઢાંકીને આપણે 15 મિનિટ સાઈડમાં મૂકી દઈએ. હવે 15 મિનિટ થઈ ગઈ છે તો સૂજી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. આપણે આટલું ઢીલું બેટર રાખવાનું છે. જો તમને એવું લાગે કે આ કઠણ થઈ ગયું છે તો થોડુંક પાણી ઉમેરી દેવું. હવે ટેસ્ટ કરી લેવું, મીઠું કે તે બધી વસ્તુઓ ઓછી લાગતી હોય તો ઉમેરી દેવી. મીઠું બરાબર છે તો હું અત્યારે અડધો કપ જેટલા ધાણા ભાજી ઉમેરી દઉં છું અને 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઉં છું, જેથી સરસ અંદરથી ક્રિસ્પી થાય અને ચડી જાય. એટલે સરસ મિક્સ કરી લેવાનું. મિક્સ કરી લીધા પછી આપણે તેને થોડુંક આપણે સાઈડમાં કાઢી લેવાનું. જેટલી સેન્ડવિચ કરવાની હોય એટલું જ પહેલાં લેવાનું. અને પછી એમાં આપણે અડધી નાની ચમચી ઈનો ઉમેરી દેવાનો. આ જે ફ્લેવર વગરનો ઈનો આવે છે તે જ લીધો છે, તમે ફ્લેવરવાળો પણ લઈ શકો છો. અને અડધું પેકેટ એટલે કે અડધી નાની ચમચી ઉમેરી દેવાની. તમે જેટલું લેતા હોય એ પ્રમાણે ઉમેરવું. જો તમારે થોડુંક ઓછો ઈનો ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકાય. હવે આપણે જે આ સેન્ડવિચનું મશીન આવે તે લઈ લેવાનું અને તેને બંને બાજુ ગ્રીસ કરી લેવાનું, તેલ લગાવી લેવાનું, જેથી અંદર ચોટે નહીં. હવે તેમાં આપણે જ્યાં મસાલોમાં ઈનો ઉમેરીને રાખ્યો હતો તે ઉમેરી દેવાનું. વધારે પડતું નહીં ઉમેરવાનું, બસ આટલું જ ઉમેરવાનું.
ને પછી ઢાંકણ બંધ કરીને આપણે ગેસ ઉપર એને ચડવા મૂકી દેવાનું. થોડુંક આવી રીતે સાઈડમાંથી નીકળતું હોય તો ચમચીથી કાઢી લેવું, કેમ કે આપણે તેમાં ઈનો ઉમેર્યો છે તો થોડુંક એ ફૂલાય એટલે બહાર પણ નીકળી શકે. તો વાંધો નહીં, એમાં થોડુંક ચમચીથી આવી રીતે કાઢી લેવાનું, કપડાથી એને લૂછી લેવાનું. પછી નીચેની સાઈડ 1 મિનિટ ચડી જાય પછી ફેરવીને પાછું બીજી સાઈડ પણ 1 મિનિટ ચોડવી લેવાની. પહેલાં આપણે 1 મિનિટ ચોડવી લેવાની અને પછી એને અડધી મિનિટે ફેરવતું જવાનું, જેથી એ દાજી ના જાય. તો ધીમે ધીમે આવી રીતે ફેરવતું જવાનું અને બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન થાય. આવું સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું. તો આ સેન્ડવિચ થઈ ગઈ છે તો આપણે એને કાઢી લઈએ. તો સરસ શેકાઈ ગઈ છે, એને થોડુંક ઠંડુ થવા દેવાનું અને પછી જ તેને કાપવાની. આ તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ એકદમ હેલ્ધી નાસ્તો છે, કેમ કે આપણે આમાં ખૂબ સારા શાકભાજી ઉમેર્યા છે. તો બાળકો જો શાકભાજી ના ખાતા હોય તો આવી રીતે તમને એને આપો, તે સરસ મજાના ખાઈ લે. અને જો તમારી પાસે આવું સેન્ડવિચ મશીન ન હોય તો તમે એને આપણે જેમ પુડલા બનાવીએ તેવી રીતે પતલા પતલા પુડલા પણ બનાવી શકો છો. તો તમને મારી રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો લાઈક અને ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આવી બીજી ઇઝી રેસિપી નાસ્તાની જોઈતી હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે એન્જોય કરો આ બ્રેડ વગરનો નાસ્તો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.